આકાશવાણીનું આ રાજકોટ કેન્દ્ર છે. કરેણ સંઘમ ચક્રમ ગદાભૂષિત ભૂષણાઢ્યમ શ્રીપાદરાજમ શરણમ પ્રપદ્યે. જગદુત્પત્તિ કર્ત્રે ચ સ્થિતિ સંહાર હેતવે ભવપાશ વિમુક્તાય દત્તાત્રેય નમોસ્તુતે. જરા જન્મ વિનાશાય દેહ શુદ્ધિકરાય ચ દિગંબર દયામૂર્તે દત્તાત્રેય નમોસ્તુતે. કર્પૂર કાંતિ દેહાય બ્રહ્મમૂર્તિધરાય ચ વેદ શાસ્ત્ર પરિજ્ઞાય દત્તાત્રેય નમોસ્તુતે. યજ્ઞભોક્ત્રે યજ્ઞાય યજ્ઞરૂપધરાય ચ યજ્ઞપ્રિયાય સિદ્ધાય દત્તાત્રેય નમોસ્તુતે. આદૌ બ્રહ્મા મધ્યે વિષ્ણુ અંતરે વસદાશિવ મૂર્તિત્રયસ્વરૂપાય દત્તાત્રેય નમોસ્તુતે. ભોગાલયાય ભોગાય યોગ્ય યોગ્યાય ધારિણી જિતેન્દ્રિય જિતજ્ઞાય દત્તાત્રેય નમોસ્તુતે. દિગંબરાય દિવ્યાય દિવ્યરૂપધરાય ચ સદોદિત પરબ્રહ્મ દત્તાત્રેય નમોસ્તુતે. જંબુદ્વીપે મહાક્ષેત્રે માતાપુરનિવાસિને જય માનસતાં દેવ દત્તાત્રેય નમોસ્તુતે. ભિક્ષાટનં ગૃહે ગ્રામે પાત્રં હેમમયં કરે નાના સ્વાદમયી ભિક્ષા દત્તાત્રેય નમોસ્તુતે. બ્રહ્મ જ્ઞાનમયી મુદ્રા વસ્ત્રે ચાકાશ ભૂતલે પ્રજ્ઞાન ઘનબોધાય દત્તાત્રેય નમોસ્તુતે. પાણી વાલા
કાનુડ જાણે મારી પ્રીત બાયો યમે બાણ કુવાર રાતે વન મારે વાલી ડારે મારા દીદી રાત રચાયો વાલા વન રાતે વન મારે વાલી રાત રચાય ફાટા ચરુડો જાણે મારી બાયો જમે પાડ કુવારા અનુડો તું જાણે મારી તો તારો તું જાણે મારી મેરા ભાઈ કે ગિરધર ના ગુણ વાલા મેરા ભાઈ કે વાલા ગિરધર ના ગુણ વાલા કામ ભજીએ તમને જોરી કાનુડો તું જાણે મારી કાનુડો તું જાણે મારી પ્રીત બાયો યમે બાળ કુમારા કાનુડો તું જાણે મારી મંદિર માળીએ
देखे रघुवर ना रूप सीता जी नो तात ए मज बोलिया रावण यूठियो निधोयणे धनुष यू पर आठ हाथ नवनी कर्यो लाजो काई लंकापति वो એણે તરકસી ધનુષ ના કર્યા રે વાલે કટકારે ધનુષ ચડાવ્યું આકાશ ચાર રે જુગની એ ચોરી રચીને જમાડ્યો કંસાર રે હા તુલસીનો સ્વામી એ રઘુનાથ છે વર્તાણો જય જય કાર સીતાજીનો તાત એ મજ બો કોઈ ઠામ દી એ પીન બ્રહ્માંડમાં
વતીએ કે કોને ઠાલો નથી કોઈ ઠામજી ઝાડ પહાડ ને જંતુ ને જળમાં ભાઈ ઝાડ પહાડ ને મન ઓળખ્યા તમ રામ ઓળખ્યા તમ રામ તુને એની જળસે તારું કામ પહેલા મન ઓળખ્યા તમ રામ જોગ કરો ને દાળી ખરચો દામ ભી એ જપતા પતિરથ ભાઈ જોગ કરો ને દાળી ખરચો દામ સદગુણ વિના સમજણ નાવે ભાઈ સદગુરુ વિના એ સમજણ નાવે એમ ગાવે ગણપત રામ એ ભાઈ ગાવે ગણપત રામ પહેલા મન ઓળખ્યા તમ રામ ઓળખ્યા તમ મન ઓળખ્યા તમ રામ જી ઓળખ્યા તમ રામ ઢોળાવે એકના સિર પર
ભરે ઘેર પાણી મેરે દાતા કળકળા ન જાણે રે એ જરા જો બન નવ આણી રે એક પળ માં લંકા પર જાણી એક પળ માં લંકા પર જાણી કેવાન રાખી કાણી મેરે દાતા કળકળાન જાણી રે હે જી કળકળાન જાણી મેરે દાતા તારી કરામત જાણી રે હે જી કળકળાન જાણી મેરે દાતા કળકળાન જાણી રે હે સુણે તો વેદની સુણાવું વાણી રે હે દાસી જીવન સંતો ભીમને શરણે તમસે પ્રીત બંધાણી મેરે દાતા કળકળાન જાણી રે
પણ તાય નહીં લાગે વાર રે અભિયાન ગુજરાત રાજ્ય સુનો ઘંટી બજી સ્કૂલ થી ચલો સ્કૂલ તુમકો પુકારે પલ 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 રોશની જો મિલી સ્કૂલ થી જગમગાઓગે તુમ બનકે તારે किताबें सारी भूल जाएगा भूल जाएगा यूनिफॉर्म भी तुम्हारी भूल जाएगा भूल जाएगा भूल अब घर से दूर नहीं है हम हो गए पहुंचोगे स्कूल के गेट पर तुम थोड़ा सा भी जो चले प्यार और नरमी से तुमको पढ़ाएंगे टीचर है ऐसे भले स्कूल की कभी टीचर ना बच्चों को मारे
सुनना भी है और है खेलना भी है दोनों बातें यहाँ માનવીના હૃદયમાં રહેલી સુખની ઈચ્છા જ્યારે ઇન્દ્રિયોના સ્તરે વ્યક્ત થાય છે ત્યારે તે કામ કહેવાય છે. વિષયોના ભોગની ઈચ્છાને કામ કહેવામાં આવે છે. ભગવાને આપણને પાંચ જ્ઞાનેન્દ્રિયો અને પાંચ કર્મેન્દ્રિયો આપેલી છે અને આ ઇન્દ્રિયોમાં પોતપોતાના વિષયો માટે સ્વાભાવિક આકર્ષણ મૂકેલું છે. આથી માનવી કાનથી સુરીલું સંગીત સાંભળવા ઈચ્છે છે, ત્વચાથી સુવાળો સ્પર્શ, ચક્ષુથી રમણીય દર્શન, રસનાથી સ્વાદિષ્ટ ભોજન અને નાસિકાથી મીઠી સુવાસ ઈચ્છે છે. વળી નર અને માદાને પણ પરસ્પર જાતીય આકર્ષણ હોય છે અને તેથી આ સુખનો પણ કામમાં સમાવેશ થાય છે. અર્થ એટલે કે ધન વગેરેનો ઉપયોગ કામ એટલે કે સુખના વિષયો મેળવવા માટે થતો હોય છે. આ કામનું ગણિત પણ જાણવા જેવું છે. કામને અગ્નિ સાથે સરખાવવામાં આવ્યો છે. અગ્નિમાં ઘી હોમવાથી જેમ તે વધુ પ્રજ્વલિત થાય છે તેમ કામની વાસનાને સંતોષવાથી તે વધુ પ્રદીપ્ત થાય છે અને જો વિષય ભોગમાં વિવેક જાળવવામાં ન આવે તો માનવી કામનાનો ગુલામ બની જાય છે. ભગવદ્ ગીતામાં ભગવાન કૃષ્ણ કહે છે કે વિષયોના ભોગમાંથી જન્મતું સુખ પ્રારંભમાં મીઠું જણાય છે પરંતુ અંતમાં તે કડવું અર્થાત સંતાપ ઉત્પન્ન કરનારું અને બંધન કરનારું નીવડે છે. વિષયની તૃષ્ણામાં દુઃખ રહેલું છે, તેના ઉપાર્જનમાં અને તેના વિયોગમાં પણ આમ સર્વ સમય વિષય ભોગમાં દુઃખ જ રહેલું છે. વિષયો મહેમાનની જેમ આવે છે, યજમાનની જેમ રોકાઈ જાય છે અને છેવટે માલિક બનીને માનવીને ગુલામ બનાવે છે. વળી મન એકને એક વસ્તુથી કંટાળી જાય છે, તેને વિવિધતા જોઈએ છે અને તેથી કામી મનુષ્ય હંમેશા જુદા જુદા વિષયોની પાછળ દોડતો હોય છે અને તેથી વિવેકી મનુષ્ય કામનાનો સ્વામી થવા ઈચ્છે છે, કામનાનો ગુલામ નહીં. ઉપનિષદ કહે છે તેન ત્યક્તેન ભુંજીથાઃ ત્યાગેને ભોગવી જાણો. અહીં આપણને આસક્તિનો ત્યાગ કરવાનું કહેવામાં આવ્યું છે.
વિષયોને માણો પરંતુ સ્વતંત્ર રહીને. ચા પીઓ પણ તે વ્યસન ન થવું જોઈએ, નહીતર ચા તમને પીવા માંડશે, એટલે કે ચા વગર ચાલશે નહીં. આ વાત બધા જ વિષયોને લાગુ પડે છે. માટે ઇન્દ્રિયના વિષય હોય કે જાતીય સુખ હોય, દરેકમાં મર્યાદા બાંધો અને એ મર્યાદાનું પાલન કરો. હું આટલા જ ભજીયા ખાઈશ, આટલું જ ટીવી જોઈશ, મોબાઈલ પર આટલો જ સમય વાત કરીશ, વાહનને આટલાથી ઓછી ગતિએ ચલાવીશ વગેરે મર્યાદા બાંધો. જો આપણે એમ કરશું તો ધીમે ધીમે કામનાના માલિક બનશું અને વિષયોનો સાચો આનંદ માણી શકીશું. કામ આવતા રહ્યા હતા સ્વામી વિદિતાત્માનંદજીની અમૃતવાણી.